मंगलरूपिणी च हसितम् अस्यास्ति वे मंगलम् नेत्रे मंगलदे दोर्विलसितम् नृणां परं मंगलम् वक्त्रं मंगलकूचपादचलितम् अस्याखिलं मंगलम् सोऽयं मंगलमूर्तिराशु जगतो नित्यं क्रियान् मंगलम् वर्णिमेशरमणीयदर्शनम् मन्दाचरुचिरान्नाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। श्री स्वामिनारायणाय नमो नमः। श्री हरिकृष्णाय नमो नमः। श्री प्रकटपुरुषोत्तमाय नमो नमः। Today we are going to read the Vachanamrita Gata Madhyam to Termu, okay? So it's very good, important Vachanamritam. So please listen carefully. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે સંવત 1878 શ્રાવણ વદી અમાસ્યાને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની ઓસરીએ ચાકડા ઉપર વિરાજમાન હતા અને ધોળો ખેસ પહેર્યો હતો, ધોળી ચાદર ઓઢી હતી અને મસ્તક ઉપર શ્વેત પાગ બાંધી હતી અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ પોતાના બે ભુજ ઊંચા ઉપાડીને સર્વને છાના રાખ્યા. પછી પોતાના મુખારવિંદની આગળ સ્તુતિ કરીને બેઠા અવાજે સંત તે પ્રત્યે શ્રીજી મહારાજ એમ બોલતા અવાજે, જે સંતો એ સંતો જે મોટેરા મોટેરા હો અને વાતમાં સમજતા હો તે આગળ બેસો અને આ એક વાત કરું છું તે સર્વ ચિત્ત દઈને સાંભળજો. અને આ જે મારે વાત કરવી છે તે કાંઈ દંભે કરીને નથી કરવી તથા માને કરીને નથી કરવી તથા પોતાની મોટે પધારવા સારું નથી કરવી. એ તો એમ જાણીએ છીએ જે આ સર્વ સંત તથા હરિભક્ત છે તેમાંથી વાત કોઈને સમજાઈ જાય તો તેના જીવનું અતિ રૂડું થાય અને તે સારું કહીએ છીએ. અને આ જે વાત છે તે મારી ડિટેલ છે અને મારા અનુભવે કરીને પણ મેં સિદ્ધ કરી છે અને સર્વ શાસ્ત્રમાં પણ મળતી આવે છે. અને તે વાત સભામાં કર્યા જેવી નથી તો પણ સભામાં કહીએ છીએ. જે મારે સહજ સ્વભાવે એમ વર્તે છે જે આ સંસારને વિશે જે અતિરૂડો શબ્દ તથા અતિરૂડો સ્પર્શ તથા અતિરૂડો ગંધ તથા અતિરૂડો રસ તથા અતિરૂડું રૂપ એ જે પંચ વિષય તેમાં હું મારા મનને બાંધવાને ઈચ્છું તો પણ નથી બંધાતું અને એમાં અતિશય ઉદાસ રહે છે. અને જે સારા પંચ વિષય તથા નરસા પંચ વિષય તે બે સમ વર્તે છે અને રાજા તથા રંગ એ પણ સમ વર્તે છે અને ત્રિલોકનું રાજ્ય કરવું તથા ઠીકરું માગીને ખાવું તે પણ સમ વર્તે છે અને હાથીને હોદે બેસવું તથા પગપાળા ચાલવું તે પણ સમ વર્તે છે અને કોઈ ચંદન પુષ્પ સારા વસ્ત્ર તથા ઘરેણા ચડાવે ધૂળ નાખે તે બે સમ વર્તે છે અને કોઈક માન આપે તથા કોઈક અપમાન કરે તે પણ બે સમ વર્તે છે તથા સોનું રૂપું હીરો કચરો એ બે સમ વર્તે છે. અને આ હરિભક્ત બહુ મોટો છે અને આ હરિભક્ત નાનો છે એમ પણ નથી જણાતું. બધા હરિભક્ત સરખા જણાય છે અને મારા અંતઃકરણને વિશે તીવ્ર વૈરાગ વર્તે છે તેનો પણ ભાર નથી જણાતો. જેમ કોઈક માથે પાણો ઉપાડ્યો હોય અને રૂપિયાની સોનામારની વાસણી કેને બાંધી હોય તેનો ભાર જણાય છે તેમ મારે ભાર નથી જણાતો. અને મારે વિશે સ્વધર્મ છે તેની પણ ભાર નથી જણાતો તથા મારે વિશે જ્ઞાન છે જે હું બ્રહ્મ છું તેનો પણ ભાર નથી જણાતો. અને આ જે હું ઉપર થકી કોઈ પદાર્થને વખાણું છું અને કોઈ પદાર્થને કુ વખાણું છું તેનો જાણી જાણીને કરું છું
અને જે પદાર્થને વિશે ઇન્દ્રિયોની વૃત્તિ ને બળાત્કાર્ય કરીને જોડું છું તો પણ માંડ માંડ તે પદાર્થ સન્મુખ રહે છે, અને જ્યારે ઢીલું મેલું છું ત્યારે તે તરત પાછી વળી આવે છે. જેમ આકાશને વિશે પથ્થરો ભગાવીએ અને જ્યાં સુધી હાથને જોરે કરીને ઠેલાય ત્યાં સુધી જ આકાશને વિશે રહે અને પછી પાછો પૃથ્વીને વિશે આવીને પડે છે. અને જેમ પુષ્લેલ ઢોર હોય તેને માણસ બળાત્કાર કરીને જ્યાં સુધી ઊંચું રાખે ત્યાં સુધી રહે, અને જ્યારે મૂકી દે ત્યારે થબ દઈને પડી જાય. અને જેમ કોઈ પૂરો સૂરજ જેટલો બળ્યો હોય અને દાંતે આખી સોપારી ભાંગી નાખતો હોય અને તે પુરુષને 10-20 કાગદી લીંબુ સુચાવ્યા હોય પછી તે શેકેલા ચણા પણ માંડ ચાવે, તેમ વિષય સન્મુખ બળાત્કારે વૃત્તિ જોડીએ છીએ તે માંડ માંડ જોડાય છે. તે આજે અમે એમ મને વર્તે છે તેનું શું કારણ છે? તો મારી ઇન્દ્રિયોની જે વૃત્તિ છે તે પાછી વળીને સદા હૃદયને વિશે જે આકાશ છે તેને વિશે વર્તે છે, અને એ હૃદય આકાશને વિશે અતિશય તેજ જળ દેખાય છે. અને જેમ ચોમાસાને વિશે આકાશમાં વાદળા છાઈ રહ્યા હોય તેમ મારા હૃદયને વિશે એકલું જ તેજ વ્યાપી રહ્યું છે, અને એ તેજને વિશે ભગવાનની મૂર્તિ દેખાય છે. તે અતિ પ્રકાશમય છે અને તે મૂર્તિ ઘનશ્યામ છે, તો પણ અતિશય તેજે કરીને શ્યામ નથી જણાતી, અતિશય શ્વેત જણાય છે. અને તે મૂર્તિ દ્વિભુજ છે, અને તે મૂર્તિને 2 ચરણ છે અને અતિશય મનોહર છે, પણ 4 ભુજ કે અષ્ટભુજ કે સહસ્ત્રભુજ તે મૂર્તિને નથી. એ મૂર્તિ તો અતિ સૌમ્ય છે, મનુષ્યના જેવી આકૃતિ છે અને કિશોર છે. અને તે મૂર્તિ ક્યારેક તો તેજમાં ઊભી દેખાય છે, ક્યારેક બેઠી જણાય છે, અને ક્યારેક હરતી ફરતી જણાય છે. અને તે મૂર્તિને ચારેકોર મુક્તના મંડળ ભરાઈને બેઠા છે. તે સર્વ મુક્ત છે, તે એક નજરે તે ભગવાનની મૂર્તિ સામે જોઈ રહ્યા છે. તે મૂર્તિને અમે પ્રગટ પ્રમાણ હમણાં પણ દેખીએ છીએ, અને સત્સંગમાં નહોતા આવ્યા ત્યારે પણ દેખતા, અને માતાના ગર્ભમાં હતા તે દિવસે પણ દેખતા હતા, અને ગર્ભમાં આવ્યા મોરે પણ દેખતા, અને અમે બોલીએ છીએ તે પણ ત્યાં જ બેઠા ઠકાઈ બોલીએ છીએ, અને તમે પણ સર્વ સંત ત્યાં જ બેઠા છો એમ હું દેખું છું. પણ આ ગઢડું શહેર કે આ ઓસરી કાંઈ દેખાતું નથી. અને જ્યારે એ સ્વરૂપ જેને જાણ્યામાં આવે તેને જેમ અમને કોઈ વિષય સંબંધી સુખમાં આસક્તિ નથી તેમ પુરુષને પણ ક્યાંય આસક્તિ રહે જ નહીં. અને તે સ્વરૂપને તો તમે ઘણા દેખો છો પણ તમારા સમજવામાં પરિપૂર્ણ આવતું નથી. અને જ્યારે એ વાર્તા સમજવામાં આવશે ત્યારે પંચ વિષય કે કામ ક્રોધ સ્વભાવ તે જીત્યામાં પ્રયાસ થશે નહીં, સહેજે કિત્યાની સ્વભાવ તે જીત્યામાં પ્રવાસ થશે નહીં, સહેજે જીતાઈ જશે. અને એ જે એક રસ તેજ છે તેને આત્મા કહીએ, અને બ્રહ્મ કહીએ, અક્ષરધામ કહીએ, અને એ પ્રકાશને વિશે જે ભગવાનની મૂર્તિ છે તેને આત્માનું તત્વ કહીએ, તથા પરબ્રહ્મ કહીએ, તથા પુરુષોત્તમ કહીએ. તે જ ભગવાનનો રામકૃષ્ણાદિક રૂપે કરીને પોતાની ઈચ્છાએ જીવોના કલ્યાણને અર્થે યુગ યુગને વિશે પ્રગટ થાય છે. તે ભગવાન આ લોકને વિશે મનુષ્ય જેવા જણાય છે, તો પણ મનુષ્ય જેવા નથી. તે અક્ષરધામના પતિ છે. તે શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે, શું કીધું કે ન તત્વાસ્યતે સૂર્યો ન શાસકો ન પાવક યદ્ગતવા ન નિર્વંતે તદામ પરમ મમ. માટે શ્રી કૃષ્ણ ભગવાન જેવા જણાતા હતા તેવા અક્ષરાધિક કેવલી મૂર્તિ છે. અને ભગવાન જે મનુષ્ય દેહ કરીને છે તે ભગવાનની મૂર્તિનું જે ધ્યાન કરે તેને ધ્યાનના કરનારાને મૂર્તિ તેજોમય એવી અક્ષરધામને વિશે કેવલ્ય સ્વરૂપે ભાષે છે. અને ધ્યાનના કરનારાનો જે જીવ તે માયાને તરે છે અને પરમ પદને પામે છે. માટે ભગવાન તો મનુષ્ય દેહ ધારણ કરે છે તો પણ કેવલ્ય રૂપે છે. અને ભગવાન જે જગ્યામાં બિરાજતા હોય તે જગ્યા પણ નિર્ગુણ છે. અને તે ભગવાન વસ્ત્ર, અલંકાર, વાહન તથા પરિચર્યાના કરનારા સેવક તથા ખાનપાનાદિક જે પદાર્થ ભગવાનના સંબંધને પામે છે તે સર્વ નિર્ગુણ છે. એવી રીતે જેણે ભગવાનનું સ્વરૂપ જાણ્યું તેને અમારી પેઠે જ પંચ વિષયમાં ક્યાંય પ્રીતિ રહેતી નથી, અને તે સ્વતંત્ર થાય છે. અને જે અક્ષરાતીત જે પુરુષોત્તમ ભગવાન છે તે જ સર્વ અવતારનું કારણ છે. અને અક્ષરાતીત જે પુરુષોત્તમ ભગવાન છે તે સર્વ અવતારનું કારણ છે. અને અવતાર પુરુષોત્તમમાંથી જ પ્રગટ થાય છે અને પાછા પુરુષોત્તમને વિશે લીન થાય છે.
અને તે જ્યારે ભગવાન મૂર્તિ ધરીને પાછા અંતર ધ્યાન થાય છે ત્યારે તે જ ભગવાનની મૂર્તિ તો ક્યારેક તો મનુષ્યની પીઠે આ પૃથ્વીને વિશે પડી રહે છે અને તે જેમ શ્રી કૃષ્ણની મૂર્તિને ખોળામાં લઈને રૂકમણીજી બળી મોવા તથા ઋષભદેવનો દેહ હતો તે દાવાનળને વિશે બળી ગયો એમ પણ થાય અને ક્યારેક તો હાડ માંસ સહિત દિવ્ય ભાવ પામીને કાંઈ રહે નહીં અને અંતર ધ્યાન થઈ જાય અને જ્યારે પ્રગટ થાય ત્યારે ક્યારેક તો સ્ત્રી થકી જન્મ ધરે ક્યારેક તો પોતાની ઈચ્છામાં આવે તે થકી પ્રગટ થઈ આવે છે એમ જે ભગવાનના જન્મે અને દેહ મૂક્યાની રીત તો અલૌકિક છે અને જ્યારે એવું ભગવાનનું સ્વરૂપ છે તેને દઢ કરીને સમજશો ત્યારે તમને કોઈ પ્રકારનું વિઘ્ન કલ્યાણને માર્ગે વિશે નહીં આવે અને ભગવાનના સ્વરૂપની દઢતા વિના તો ગમે તેટલો ત્યાગ રાખશો ગમે તેટલા ઉપવાસ કરો પણ કોઈ રીતે ખામી ભાંગશે નહીં અને તમે એમ કહેશો કે અમને તો સ્વરૂપની તમે જે કહો છો તે દઢતા છે તો પણ ઇન્દ્રિયોને કેમ લીન નથી થતા એ તો પરમેશ્વરની ઈચ્છાએ એમ રહ્યું છે એમ સમજવું પણ તેને કાંઈ કરવું રહ્યું નથી એ તો કૃતાર્થ છે અને એ તો સર્વ સાધનના અંતને પામ્યો છે અને જો ભગવાનના સ્વરૂપની આવી રીતે દઢતા હોય અને કદાચ જો નિર્માણ લીલો નિષ્કામ નિસ્વાદ નિસ્નેહ એમાં કાંઈક થોડીક ઘણી કાચપ રહી જાય તો તેની કોઈ ચિંતા નથી પણ ભગવાનના સ્વરૂપમાં જો કોઈ રીતની સમજાવવામાં કસર રહી ગઈ તો કોઈ રીતે વાંધો ભાગશે નહીં માટે દેહ સાથે જે પ્રકારે આવું રહસ્ય સમજાય તેનો ઉપાય કરવો અને આ વાર્તા પદાર્થ યથાર્થ સમજાણી હોય અને કાંઈ પાર્થ કર્મ અવશ્ય કરીને જો કાંઈક નીચ ઊંચ દેહની પ્રાપ્તિ થાય તો પણ વત્રાસુરની પેઠે જ્ઞાન જાય નહીં અને જેમ ભરતજીને મૃગનો દેહ આવ્યો તો પણ પૂર્વજન્મનું જ્ઞાન ટળ્યું નહીં એવું આ જ્ઞાનનું અતિશય મહાત્મ્ય છે અને નારદ સંકાદિક અને બ્રહ્માદિક દેવ તેમની સભામાં પણ નિરંતર આ જ વાર્તા થાય છે અને આવી ભગવાન સ્વરૂપ જેવી સંબંધી જે વાર્તા તે તો શાસ્ત્રમાંથી પણ પોતાને મેળે સમજાય નહીં અને સદગ્રંથોમાં આવી વાર્તા તો હોય પણ જ્યારે સત્પુરુષ પ્રગટ થાય છે ત્યારે તેમના મુખ થકી જ આ વાત સમજાવવામાં આવે છે પણ પોતાના બુદ્ધિ બળે કરીને સદગ્રંથોમાંથી પણ સમજાતી નથી અને જેને આવી રીતે યથાર્થ ભગવાનનું સ્વરૂપ સમજાવવામાં આવ્યું છે તેને તો જો ભૂત ભવિષ્ય અને વર્તમાન એ ત્રણ કાળને વિશે દ્રષ્ટિ પહોંચતી હોય તો પણ એ વાતનો કોઈ ગર્વ હોય નહીં અને કોઈને વર કે શાપ દે નહીં અને કોઈ ઠેકાણે વર કે શાપ દે પણ ખરા અને કોઈ ઠેકાણે નિર્ભય રહે અને કોઈ ઠેકાણે બીવે પણ કરતા પણ તેણે કરીને પોતે કાંઈ હર્ષશોક મનમાં લાવે નહીં અને જેને ભગવાનનો આ કહેવો એવું રીતે દઢ આશ્રય હોય તે જાણીને તો ભૂંડું કર્મ કરે જ નહીં પણ કદાચિત ભૂંડા દેશ કાળાદાયક યોગે કરીને જો કાંઈક અવળું કર્મ થઈ જાય તો પણ તે દઢ આશ્રયમાંથી કલ્યાણના માર્ગ થકી પડે નહીં માટે એ જ ભગવાનનો દઢ આશ્રય છે એને એવો નિર્વગ્ન માર્ગ કોઈ નથી અને એ વાત જેને સમજાણી હોય તેને તો અતિ મોટો આશ્ચર્ય હોય જોને અમારે પરમહંસ તથા સત્સંગી સમસ્ત પાસેથી કોઈ સ્વાર્થ સાધવો નથી તો પણ કોઈને બોલાવીએ છીએ કોઈને વઢીએ છીએ કોઈને કાઢી મૂકીએ છીએ તેનું એ જ પ્રયોજન છે જે કોઈ રીતે આ વાત સમજાય તો બહુ સારું થાય માટે આ વાર્તા છે તે સર્વ દઢ કરીને રાખજો અને જે તેજને વિશે મૂર્તિ છે તે જ આ પ્રત્યક્ષ મહારાજ છે એમ જાણજો અને જો એમ ન જણાય તો એટલું તો જરૂર જાણજો અક્ષર રૂપ જે તેને વિશે જે મૂર્તિ છે તેને મહારાજ દેખે છે અને તમે જાણશો તો પણ તમારા વિશે મારા વિશે હેત થશે અને તેણે કરીને તમારું પરમ કલ્યાણ થશે અને આ વાતને નિત્ય નવી ને નવી રાખજો પણ ગાફલ થઈને કરીને વિસારી દેશોમાં આજ છે તેવી જ કાલ નથી આજ છે તેવી જ કાલ નવી રાખજો અને તેવી જ દેહનો અંત થાય ત્યાં સુધી પણ દિન પ્રત્યે નવી ને નવી રાખજો અને જે આ ભગવાનની વાત કરી તે જ વાતને વિશે આ વાતનો બીજ લાવજો એમ અમારી આજ્ઞા છે અને આ વાર્તા તો એવી જીવન દોરી છે કે જે દેહ રહે ત્યાં સુધી નિત્ય પ્રત્યે કરવી અને દેહ મૂકીને ભાગવતી તનુએ કરીને પણ આ જ વાર્તા કરવી છે અને આજ અમે તમને વાત કહી તે સર્વ શાસ્ત્રનો સિદ્ધાંત છે અને અનુભવમાં પણ એ જ દઢ છે અને અમે પ્રત્યક્ષ નજરે જોઈને તમને આ વાત કહી છે તે જો પ્રત્યક્ષ જોઈને ન કહી હોય તો અમને સર્વ પરમહંસના સમ છે એવી રીતે શ્રીજી મહારાજ પોતાના ભક્તજનની શિક્ષાને અર્થે પરોક્ષ રૂપે
પોતાના પુરુષોત્તમપણાની વાત કરી એને સાંભળીને સર્વે સાધુ તથા હરિભક્ત એમ જ માનતા હવા જે તેજને વિશે મૂર્તિ કહી તે જ આ શ્રીજી મહારાજ પ્રત્યક્ષ પ્રમાણ છે. ઇતિ વચનામૃતમ ગઢડા પ્રથમ મધ્ય પ્રકરણનો ગઢડા મધ્ય પ્રકરણનો 13મો વચનામૃતમ જે તે થયું સહજાનંદ સ્વામી મહારાજની જય. થોડું સાર એક લીટી કે બે લીટી એટલે અમે સાર બધા એક જણ આવડતું બોલો બધું બે લીટીમાં શું હોય મહારાજ શું આમાં કીધું મહારાજે શરૂઆત કરી બે લીટીમાં જે વાતમાં સમજતા હોય એ સંતોને પહેલા આગળ બેઠા રહ્યા પછી મહારાજ કે જે સોનું કંચન કે જે કાંઈ છે એમાં ભગવાન કે મારા મનને બાંધવા હતું તો બંધાતું નથી. બરોબર સરપંચ વિશેનો વાત નથી. જો ને મહારાજે એવી વાત કરી કે એકચ્યુઅલી જે મૂર્તિ તેજને વિશે છે એ મૂર્તિ મારી જ છે અને સંતોએ છેલ્લે કીધું પણ ખરું અને એમણે તો દ્રઢ નિશ્ચય હતો જ કે જે તેજમાં મૂર્તિ છે એ આ સ્વયં મહારાજ છે. બરોબર. સો મહારાજ સમ કોણ ભાવ સમ શા માટે ભાવ હા એકચ્યુઅલી શું છે કે એના વગર આ જીવને માની શકાતું નથી. પણ હાજર બેઠા તો તે માનતા નતા કે ભગવાન પોતે છે બરોબર એટલા માટે બોલવું પડે. બોલો અક્ષરધામનો ઈજી રસ્તો બતાવ્યો કલ્યાણ કે તમે આ જે અક્ષરધામમાં મૂર્તિ છે એ જ મૂર્તિ નીચે મૂર્તિ છે ને એમાં તમે જોડો તમારા આત્મા તો તમે ઈજી કલ્યાણ. બરોબર છે. Anybody else? So પહેલા ગુજરાતીમાં થોડું પછી ઇંગ્લિશમાં. સો મહારાજે આ વચનામૃત 1878 મહારાજ શ્રાવણ અમાસને દિવસે બોલ્યા છે. મહારાજનો સ્વભાવ કેવો છે એ વાત કરે છે. મારો સ્વભાવ કેવો છે. પછી મહારાજ શું કહે છે કે અમને પંચ વિષયમાં કોઈ જાતનો આસક્તિ નથી. અમે એટલે કે બધી પર છે આ બધાથી. એટલે કહેવા માંગે છે મહારાજ કે એ પોતે સ્વયં શ્રીહરિ પૂર્ણ પુરુષોત્તમ છે પણ લોકોને વિશ્વાસ નહોતો કે આ બેઠા સામે મહારાજ પોતે સર્વોપરી નારાયણ જે આપણે કહીએ છીએ. એટલે મહારાજને વિશ્વાસ દેવા માટે બધી પોતાની વાત લઈને પોતાનો સાક્ષાત્કારની વાત કરી એમ કહે છે કે બધું કે ભાઈ આ જે મૂર્તિ છે તમને દેખાણી એને હું ત્યાંથી બેઠો બોલું છું અને અહીંયા તમે હવે સામે બેઠો છું પણ એટલું ન સમજાય તો એટલું માનજો કે મહારાજ દેખે છે તોય પણ તમારું કામ થશે. એટલે મહારાજ સર્વ સમખાઈ કહે છે. એટલે મહારાજે જે એટલું તેજ વાપી રહ્યો છે. મહારાજ કહે છે કેટલું તેજ તે દિવ્ય જ્યોતિ રાઈટ. અને તેજને વિશે એ ભગવાનની મૂર્તિ દેખાય છે. એટલે મહારાજ આત્માને પણ દેખે છે રાઈટ. અને આત્માની અંદર ભગવાન જે તેજ છે મૂર્તિ તે મૂર્તિનું તેજ જે સર્વોપરી ભગવાન પૂર્ણ પુરુષોત્તમ એનું તેજ એમાં હું બેઠો છું એમ દેખાય છે. તો એ મૂર્તિ કેવી છે તેનું વર્ણન મહારાજ કરે છે. એ મૂર્તિ કેવી છે કે અમે પ્રગટ પ્રમાણ હમણાં પણ દેખતા મારા માતાજીના પેટમાં હતો ત્યારે પણ દેખતો હતો. પેટમાં નહોતો એ પહેલા પણ દેખતો હતો. ધેટ વોટ હી સેઇંગ ધેટ ધીસ ઇઝ ધ આઈ એમ પૂર્ણ પુરુષોત્તમ. કા દેખાય શું કામ બીકોઝ આઈ એમ બિલોંગ ટુ ધી સુપ્રીમ પર્સનાલિટી અને અત્યારે પૂર્ણ પુરુષોત્તમ તમારી સામે બેઠો છું એમ કહેવા માંગે. અને આ વાત સભામાં કીધા જેવી નથી છતાં સભામાં વાત કરું છું. This is not good to tell in the assembly because they will think like that મહારાજ એમના પોતાના વખાણ કરે છે બોલું પણ છતાં તમારું કલ્યાણ થાય એટલા માટે આ દિવ્ય સભામાં તમે ભક્તો અને હરિભક્તો બધા બેઠા છો એટલે તમારું કલ્યાણ ઈજી થઈ જાય એટલા માટે આ વાત કરું છું. અને મહારાજ શું કહે છે કે અમે બોલીએ છીએ પણ તે ત્યાંથી જ બોલીએ છીએ અક્ષરધામમાંથી એમ કહે છે. અને તમે એ સ્વરૂપને તમે પણ દેખો છો. તમે દેખો છો કે સામે બેઠો છો એમ કે પણ તમે પરિપૂર્ણ સમજ્યા નથી આ મૂર્તિ એ મૂર્તિ કોણ છે એટલા માટે આ કહેવું પડે છે કે મહારાજ કે તમે શું કીધું મહારાજે વચનામૃતમાં એ સ્વરૂપને તમે પણ દેખો છો પણ તમારા સમજવામાં પરિપૂર્ણ આવતું નથી. એટલે કે પરિપૂર્ણ તમે જાણતા નથી કે આ બેઠા એ જ છે મહારાજ એટલા માટે એમ કહે છે. અને એ એક રસ્તે છે તેને શું કહેવાય જે હૃદયમાં બેઠું છે એને આત્મા કહેવાનો સોલ કહેવાનો જીવાત્મા કહેવાય. એ જીવાત્માની અંદર જે તેજ છે એ તેજ પૂર્ણ પુરુષોત્તમનું છે એ પરમાત્માનું છે બરોબર. અને એ જ ભગવાન રામકૃષ્ણ આદિ અવતાર ધારણ કરે છે અને પાછા એમાંથી લીન થાય છે. અને એ ભગવાન તો આ લોકોને વિશે મનુષ્ય જેવા જણાય છે તો પણ એ મનુષ્ય નથી. એ તો અક્ષરધામના પતિ છે એમ કહે છે.
અને પછી આ ઓલો શ્લોક આપ્યો ગીતાનો, ગીતા 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ, અને 6ઠો શ્લોક, ન તદ ભાષ્યતે સૂર્યો ન શશકા ન પાવકઃ યદ ગત્વા ન તિર્વંતમ તત ધામ પરિગતમ. ધેટ મીન્સ મારા પરમ ધામને સૂર્ય, ચંદ્ર કે અગ્નિ પ્રકાશિત કરતા નથી શકતો, એને કોઈની જરૂર નથી. કેવા છે ભગવાન? સ્વયં પ્રકાશિત છે, બ્રહ્મજ્યોતિ. મનુષ્ય પણ ત્યાં, પછી જે માણસ, જે ભગવાનનો ભક્ત એ ધામને પામે છે તે પાછો ક્યારે આવતો નથી. ઇઝ અ એટર્નલ લિબરેશન. ધેટ્સ કોલ્ડ ધી black hole bubble is burst and went to the divine abode of God. So Jivatma is only comes if God wish to send you, like Shastriji Maharaj, Purani Swami, Mota Santo, Mota Bhakto, Dada Kachar, Parvatbhai, they all came, Muktan Swami, Gopalan Swami, Gunadhan Swami, they came because of the wish of the Lord has sent before he comes here. He was small, remember Maharaj was 11 years, all the saints, Raman Swami, they are all old. They are all incarnation of the divine muktas. મહારાજે બીજો ઈજી રસ્તો બતાવ્યો પણ છેલ્લી કાઢીમાં લખેલું તમે વાંચીને કે કઈ ના સમજો તો એ સમજો કે મહારાજ ખુદ જોયે દેખાય છે, મહારાજ દેખાય છે, દેખાય છે. રાઈટ. એટલા બીજીમાં ઈજી રસ્તો એ બતાવ્યો. રાઈટ. એટલું સમજો તો જ બસ. એટલે મહારાજ આમાં એમ કહેવા માંગે છે કે સ્વરૂપ નિષ્ઠા એ તમારે હોવી જોઈએ મહારાજની. સ્વરૂપ નિષ્ઠા નહીં હોય then it will be difficult. મહારાજ એમ કહે છે ગમે એટલી પેલી છે બધી ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય, પણ જો સ્વરૂપ નિષ્ઠા નહીં હોય તો તકલીફ થઈ જાય. કદાચ નિર્માણ, નિલોપ, નિષ્કામ, નિસ્વાર્થ, નિસ્નેહ એ કાંઈ થોડી ઘણી ખામી રહી જાય તો વાંધો નથી, પણ સ્વરૂપ નિષ્ઠા પહેલા કેવું. એ વચનામૃત તેનું વાંચો. અને એ સ્વરૂપ નિષ્ઠા કઈ કે જે મહારાજ પૂર્ણ પુરુષોત્તમ અક્ષરધામમાં બેઠા છે એ આ મારી સામે બેઠા એ જ છે, અને અત્યારે આપણે જે મૂર્તિ મળી છે એ મહારાજ જ છે, એટલું આપણે થઈ જવું છે. સ્વામિનારાયણ. એટલે આ રીતે મહારાજનું સ્વરૂપ નિષ્ઠા રાખી અને ભક્તિ કરી અને મહારાજમાં લગી જવાનું. થોડા ઘણા નિયમો તમારે નહીં પડે તો વાંધો નથી, મહારાજ એમ કહે છે. આપણા નિસ્વાર્થ ને નિર્લોભ ને નહીં હોય તો ઓછા કરતા થોડા હશે તો વાંધો જરૂરી છે, એ સાધન છે, પણ એ સ્વરૂપ નિષ્ઠા નહીં હોતી હોય કોઈ કામમાં આવે. એટલે અંતે તો તમારે આ બધા સાધનો છે એને ઉપર પર જવું પડે, ત્રિગુણાત્મક થઈ અને ગુણોથી પર જઈ અને મહારાજના સ્વરૂપને ઓળખી લેવાનું, એમ મહારાજ કહે છે. So now we'll say a little bit in English, okay? So Ananda Bhagat can get some benefit. So Sriji Maharaj has spoken this Vachanamrita on August 27, 1821, okay? And Maharaj is saying that this talk is not good to talk in the public, on the assembly, but still I'm telling you because if somebody understands what I'm saying, they will get liberation very easily. Okay? And Maharaj saying that his nature, what kind of nature Maharaj has. So he's actually telling that I'm a Purna Purushottam indirectly, because people don't understand, but Maharaj here, the human being, and you are a human being, I'm a human being, he is a human being, but he is not human being. He is above the human nature, supernature. But he's telling to the devotees that, giving his example and his realization, stating that I have no attachment to the five senses. I'm beyond that. All things, everything looks me similar. This devotee is bigger, this devotee is smaller, nothing like that. This is the gold, this is the metal, is the same for me. So he's beyond all this stuff. So Maharaj talking about he is not bound to the Panchvishaya and all senses looks same for him. In my heart, I see the great mass of the light, okay, luminosity, days,
And that light can be in that light there is an image of the devotees, okay? Image of the divine, the supreme. And is what kind of image is that? The full of luster means brightness, and it is divine. And that in that image, I see that image is very beautiful, all powerful, all strength there, and he's like a 16-year-old boy. And he is walking, talking, he has only 2 hands, 2 legs, and divine form. But he's not like have a 10 head or like that. That is only for to show the general people is different from the general human being. Even though he's a human being, he is the head of the divine order of God, and he is the Purushottam, he is a superpower. So what he's talking about, if you want to get liberation, you have to have a determination of the form of God. You know, the Sarupnishta. That means God is here in this murti, you should have to have firm determination. And that determination lead you to join you there, to the Akshardham, to the Supreme Personality. Same way, the Maharaj was here 230 years, whatever before, here, 1781 to 1830. Okay? So, at that time he was in front of you, so you understand that murti, he is the same as Lord Narayan, Supreme, in the Akshardham. There is no difference between them. So you have to recognize that. So Swarup Nishta is very important. And little bit if you have, the little avarice, little other bad virtues, but that you will go automatic out. Sriji Maharaj saying that. But you have to have Swarup Nishta, the determination of the form of the God. Maharaj saying that uniformly spread light in the heart is called the Atma. Okay? Atma, soul. And in that soul, there is a light. Okay? And that light is image of God. In the middle of the light itself is called the Supreme Soul, that means Purna Purushottam. Right? Supreme God. So he manifests himself as a Rama, Krishna, or other incarnation according to his own will in every age for giving the liberation to the divine soul. Okay? And the Supreme God looks like an ordinary human being, but he is not like ordinary human being. He is a Lord of Akshardham. And Lord Krishna has mentioned in the Purushottam Yoga in chapter 15, that was the slok in the, I was talking in the Gujarati, now I'll tell you in English, that what is saying is supreme abode, that is Akshardham, of the God, is not illuminated by the sun, by moon, or nor fire. So those who reach in the Akshardham never reach into this material world until otherwise God wishes that. And that bright light, shining of effulgence, bright light, Brahmajyoti, is all these planets are the self-illuminated, self-prakashit, enlightened, that's itself. But material world, the Mahatattva, that is goes to the Maya and then produce this whole universe. That is part is the material one. Rest of all planets, divine, they are self-illuminated.
And in this sloka, he mentioned that the word param mama, very important, because what is actually every nook and corner is property of the Supreme Lord, right? Purna Purushottam. But the spiritual world, the param, is the full of affluences, right? What is Bhagavan? So, Bhagavan, what is Bhagavan? Bhagavan, what is Bhagavan? Affluences, six affluences. Affluences like a complete, purna, all riches, all strength, all fame, all beauty, and all knowledge, all renunciation. 6. Okay? So, also mentioned in Katha Upanishad on chapter 2, is confirmed that in the spiritual world there is no need the sunshine, no need moonshine, no need the star sign. Tato suryo balina chandra tarakam. For whole spiritual world that is illuminated by the internal potency of the Supreme Lord. And the supreme abode of Akshardham can be achieved by surrendering to them, but by no other means. So you have to give to devotion to the Lord. And you surrender that, everything will be follow. And other instrument will come automatic. Like Nilo, Nishkam, and all this stuff. So Maharaj said, one should not worry if we fail to the little in the qualities of the being nirmani, free from the pride, nirlobh, free from avarice, nishkam, free from the passion, nishswad, free from the taste, and nisne, free from attachment. Right? But if one fail from the understanding of the nature of the God, Sarup, then there is no liberation. So that's why you have to surrender to God and understand the form of the God. And this is very important part if you have a knowledge, you will keep it that knowledge to the next life as well, and you will remember, like Bharatji, is a 3 incarnation, right? And he remembered all this stuff. So because of the knowledge is important, that's why he detached from that material world, because he has a love to the deer, and that deer, then he becomes deer, right? Then he becomes the Brahmin. At that time he also act like a crazy. And third birth was as a Niskulan Swami. He was incarnation of detachment, Niskulan Swami. So then he becomes so great with Lord Swaminarayan, and then he liberated. The Bhagavan's definition given in the by Parasat Muni, in he is the father of the Vyasadeva, and I told you the Supreme Personality who possesses all riches, all strength, all influences, all the beauty, all knowledge, and all renunciation. So Bhagavan is the affluence, and Bhagavan means one who having those things, right? Dark. So Bhagavan means one who has a full of 6, all fortune and all affluent. So, and also mentioning in the 15th chapter and 10th chapter also Bhagavan definition in the Vibhuti Yoga as well. So what is this 6 avacharya, the 6 affluent is on the only God. Nobody else can have it there. So Gita also mentions Shar and Akshar. Shar means it is natural. Akshar means is the divine, so it never destroyed, avinashi. And any upara, Shar and Akshar, the part beyond which two is the Purushottam, Uttam Purushottam, right? The Supreme Purushottam, Supreme Narayan.
and if you they don't have they are beyond for both, right? Kshar and akshar, the fallible and non-fallible. Kshar, akshar, fallible, non-fallible. Fall down, non-fallible, right? So beyond that is Purushottam. And so Maharaj has mentioned in this Vachanamrit very mercifully and very dear to us to get our salvation, very easy way. If you don't understand anything, that's okay. Only keep the love to the God. Join with them. Verse, if you have good attachment to them, your salvation will be very easy. And that was mentioned in this Vachanamrit. And may Lord give the energy to everybody to understand this Vachanamrit is very important. That's why Maharaj has spoken in the assembly, even though it is not appropriate to talk in this assembly. But I am talking because the people can get salvation easily. Sahajananda Swami Maharaj. Now let me tell Andrew, keep it but good. Yeah. Andrew, let's see what we already read it and what you have little summary you can tell, because everybody who has tell, but you come here. He's a new devotee, so we want to propagate him a little bit further to go, right? Swananda. It's unusual because I talked to Dr. Babaria. He sent me a text and he told me what we would be reading today. And I had come home from work and I had just read it on my break. It was so strange. But it's a very powerful shloka because it's very intimate, very confidential, and it's not something that he was wondering whether or not he should share it, which made you really pay attention. And I was impressed with how powerful it was and how simple it was. And he's literally declaring to us that he is the supreme God. No doubts, no interpretation, nothing. And it was very beautifully put. Yeah. Thank you. Very good, yes. So આજે આપણી સભામાં વિનુભાઈ ડૉક્ટર વિનુભાઈ પટેલ આવ્યા છે. એમને નવી જોબ મળી છે તો એમને મહારાજ સર્વ રીતે મંગળ કરે એ માટે અમને મહારાજના આશીર્વાદ મળે માટે આવો. સ્વામી મહારાજની જય. હરિ કૃષ્ણ મહારાજની જય. તમારે કઈ કેવું છે? વિનુભાઈ બહુ સારા ભક્ત છે. ન્યૂ જર્સીમાં પણ ખૂબ સેવા કરી એમણે ગુરુકુળમાં, અને ત્યાર પછી થોડો સમય ત્યાં હતા એલપાસો, અને પાછા ન્યૂ જર્સી, પછી અહીંયા જોબ મળી એટલે અહીંયા આવ્યા છે. તો મહારાજ આપણે ગામમાં આવશે, અહીંયા રહી તો સારું, because he is very good devotee. And that is good. Satsang is important part, you know. મહારાજામાં એ જ કીધું કે સ્વરૂપ નિષ્ઠા અને સત્સંગ, જે એવા ડિવોટી હોય, ભગવાનના ભક્ત હોય, એમની સાથે જોડાઈ જવું. પછી ધોળા કપડામાં હોય કે સાધુના કપડામાં હોય. મહારાજે આમાં વચનામાં એ જ કીધું કે તમે સાધુ હો પણ કપડા પહેરે સાધુ નથી થવાતું. You have to have saintship virtues, and that is can lead your salvation. Okay, so now anybody anything to ladies કે કહેતા તમારે શું કહેવાનું છે? લેડીઝને કંઈ કહેવાનું છે? શિબિર માટે કહેવાનું છે પણ શિબિરમાં તો હા, ને બતાવો અત્યારે કામ પૂરું થાય એ વાત છે. આવ્યા નથી માણસો. ઘણા છે, કેટલાક બીજા છે, કેટલાક નથી બહુ. બાયરાઓ જાતા છે. બાયરાઓ આપણે કરતા જાતા મોર દેન અસ. अजित कुमार जी कुछ समझ में आ गया ना वचनामृत? कम ही
સહજાનંદ સ્વામી મહારાજની જય. આપણે શિબિર રાખી છે જાન્યુઆરી 4th and 5th. તો એની માટે મેન્યુ તૈયાર કરવાનું છે. સવારમાં બ્રેકફાસ્ટ લેડીઝ માટે, મહિલા મંડળ માટે, બપોરે લંચ, 4 વાગે સ્નેક ટાઈમ અને ડિનર. એટલે શું આપણે નક્કી કરવું છે એ પ્રમાણે આપણે મીટિંગ આજે કરવાની હતી, પણ ઘણા લોકો આવ્યા નથી, એટલે આઈ ડોન્ટ નો હાઉ આઈ કેન અરેન્જ. Also I can talk in the group too. So breakfast I think હર્ષા કહેતી હતી કે 2 ટાઈમ કે 1 ટાઈમ લાવવાની, એક વખત લાવવાની છે, સેટરડે સન્ડે. હે અને ઓલ્સો આ બાળકોની શિબિર છે પાવર ઓફ સેવા, એટલે આપણે એડલ્ટને પણ પાવર ઓફ સેવાની જરૂર છે. કેમ કે બધી જગ્યાએ કચરો દેખાય છે, વેક્યુમ કરવાનું, સાફ કરવાનું, એ પાવર ઓફ આપણે એડલ્ટ માટે પણ સેવા છે. રૂમ જોવો તો રૂમે એટલા ગંદા હોય છે, ગાર્બેજ ગમે ત્યાં ગાર્બેજ પડી હોય તો પણ મંદિર છે એ જાણી અને આપણે કચરો લઈ લેવો જોઈએ. આપણી ઘરે આપણે કેટલું સાફ રાખીએ છીએ. એટલે એડલ્ટ માટે પણ શિબિર છે કે પાવર ઓફ સેવા માટેની, એટલે એ ધ્યાનમાં રાખી અને બધાએ સેવા કરવાની છે. જય સ્વામિનારાયણ. ઓલ્સો આપણે ગ્રુપમાં આરએસવીપી નું કરવું પડશે, કેમ કે લોકો બધા આવતા નથી અને આપણે રસોઈમાં થોડીક વધે ઘટે એવું થાય છે. એટલે we have to make sure that each of family can do the RSVP every Saturday. Before what time? Before 3 o'clock. ફ્રાઈડે કરી દેવાનું, કેમ કે આ વખતે કોઈ આવ્યા નહોતા અને માણસો વધી ગયા હતા તો થોડાક રાઈસ ઘટ્યા હતા. આજે મેં 60 જણાનું